હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કિચન. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું વરાળિયા ભીંડાનું શાક, જે એકદમ સરળ રીતે બને છે. અને આ રીતે બનાવેલા ભીંડાનું શાક બધાને બહુ જ ભાવે છે અને નાનાથી મોટા આ બધા આંગળા ચાટતા રહી જાય છે એવું આ ભીંડાનું શાક બને છે. તો રેસિપીને એન્ડ સુધી જોજો અને જો રેસિપી ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ નવી રેસિપીઝ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો અહીંયા મેં 200 ગ્રામ જેટલો નાની સાઇઝનો આ ભીંડો લઈ લીધો છે. એકદમ ફ્રેશ અને એકદમ કૂણો ભીંડો લેવાનો છે, જેનાથી આપણું શાક પણ બહુ જ ટેસ્ટી એવું બને છે. અને આવી રીતે ફ્રેશ ભીંડો હોય તો એ વધારે સારું. હવે આ ભીંડાને આપણે ધોવાનો બિલકુલ પણ નથી અને જો બહુ ગંદો હોય તો તમે ધોઈ શકો છો, પણ તમારે આવી રીતે ફ્રેશ જ ભીંડો લેવાનો એટલે બહુ ધોવાની જરૂર ના પડે. અને હલકા પાણીના છાંટા જો તમારે એમાં ભીંડા ઉપર છાંટવા હોય તો છાંટીને પછી એને સરસ આવી રીતે કપડાથી લૂછી લેવાનું, જેથી કરીને એકદમ સરસ આપણો ભીંડો ચોખ્ખો થઈ જશે. અને ધોવાથી ભીંડાનું શાક થોડુંક ચીકાસવાળું બને છે, એટલે બહુ ધોવાની જરૂર ના રહે એવો જ ભીંડો પસંદ કરવો. એટલે સરસ આવી રીતે લૂછી લેવાનું. તો હવે આવી રીતે બધા જ ભીંડાને હું લૂછી લઈશ. તો અહીંયા મેં ભીંડો લૂછી લીધો છે. હવે આપણે એને કાપી લઈશું. તો ભીંડાનો આગળનો અને પાછળનો ભાગ આપણે કટ કરી લેવાનો છે અને એક સરસ વચ્ચે કટ લગાવી દેવાની છે, જે એકદમ ભરવામાં ઇઝી રહે એવી રીતે આપણે સરસ કટ લગાવી લઈશું, એકદમ હળવા હાથે. અને તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો ભીંડો મેં કાપી લીધો છે, જેથી આપણને ભરતા પણ ફાવે અને આપણે જોઈ પણ શકીએ કે ભીંડાની સીંગની અંદર ક્યાંય સડેલું કે એવું કંઈ છે કે નહીં. તો આવી રીતે આપણે બધા જ ભીંડાની સીંગોને કાપી લેવાની છે. તો તમે જોઈ શકો છો મેં બધી જ ભીંડાની સીંગોને એકદમ સરસ રીતે કાપી લીધી છે. તો હવે આપણે રેડી કરીશું એનો ચટપટો એવો મસાલો, જેથી આપણું ભીંડાનું જે શાક છે ને બહુ જ ટેસ્ટી એવું બનશે. તો મસાલો બનાવવા માટે સૌપ્રથમ આપણે અહીંયા એક નાનું મિક્સર જાર મેં લઈ લીધું છે. એની અંદર એડ કરીશું 10 થી 15 લસણની કળીઓ. જો તમે લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને ત્યારબાદ મેં લીધું છે 1 ટેબલસ્પૂન જેટલી સેવ. જો તમારી પાસે સેવ ના હોય તો તમે થોડું બેસન શેકીને પણ એમાં એડ કરી શકો છો. ત્યારબાદ મેં લીધું છે 1 ટેબલસ્પૂન જેટલા શિંગદાણા અને આને આપણે એક દરદરી પેસ્ટ રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો મેં એકદમ સરસ દરદરી પેસ્ટ રેડી કરી લીધી છે. તો અહીંયા તમે જોઈ શકો છો પેસ્ટ કેવી સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. તો બાઉલમાં કાઢ્યા બાદ આપણે એની અંદર એડ કરીશું થોડા મસાલા. તો અહીંયા મેં 2 ટીસ્પૂન જેટલા લાલ મરચું પાવડર એડ કર્યું છે. તમે તમારી તીખાશ પ્રમાણે ઓછા વધુ કરી શકો છો. તમે અહીંયા લીલા મરચાંને પણ યુઝ કરી શકો છો, મેં લાલ જ કર્યું છે. ત્યારબાદ એડ કરીશું 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ટીસ્પૂન જેટલું હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. ત્યારબાદ એડ કરીશું લીલા ધાણા ઝીણા કટ કરેલા, જેનાથી ખૂબ જ સારો ટેસ્ટ આવે છે મસાલાની અંદર. અને ત્યારબાદ એડ કરીશું થોડો લીંબુનો રસ, જેથી ભીંડાની અંદરની જે ચીકાશ છે ને એ જતી રહેશે. તો અહીંયા મેં 2 ચમચી જેટલો લીંબુનો રસ એડ કર્યો છે. ત્યારબાદ એની અંદર એડ કરીશું 2 ટેબલસ્પૂન જેટલું તેલ અને હવે બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણો જે મસાલો છે એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એને ભીંડાની સીંગની અંદર હવે ભરીશું. તો આવી રીતે સીંગમાં જેટલું સમાય, ભીંડામાં જેટલું સમાય એટલું આપણે એની અંદર એડ કરવાનું છે. એટલે જેટલો તમારો મસાલો ભરપૂર હશે એટલું જ તમારું ભીંડાનું શાક સરસ બનશે. તો આવી રીતે મેં સરસ આખી સીંગને સરસ ભરી લીધી છે. તો એવી જ રીતે બધા જ ભીંડાની સીંગો આપણે ભરી લેવાની છે. તો અહીંયા મેં બધી ભીંડાની સીંગો ભરી લીધી.
હવે આવી રીતે એક ચારણી લેવાની, એની અંદર આવી રીતે શીંગોને સરસ ગોઠવી લેવાની. તો આવી રીતે ગોઠવવાથી બધી શીંગોને જે ભાપ મળે છે, જે વરાળ મળે છે, એનાથી ભીંડાની જે શીંગો છે એકદમ સરસ સ્ટીમ થઈ જાય છે અને સરસ એનો ફ્લેવર એન્હાન્સ થાય છે. તો આવી રીતે તમે બધી શીંગોને સરસ ગોઠવી લેશો એટલે સરસ એને બધાને એકસરખી સ્ટીમ મળશે. તો આપણી બધી શીંગો ગોઠવાઈ ગઈ છે અને બીજી બાજુ મેં અહીંયા પાણી ગરમ થવા મૂકી દીધું છે. આપણું પાણી ઉકળી ગયું છે. ગેસની ફ્લેમ હવે લો કરી દઈશું અને આપણે જે ચારણી લીધી હતી એ એની ઉપર મૂકી દઈશું અને મીડિયમ ફ્લેમ પર જ આપણે ભીંડાને થવા દઈશું અને ઉપર એક સરસ થાળી ઢાંકી દઈશું જેથી કરીને જે વરાળ છે એ બહાર ના જાય. તો 15 મિનિટ જેવું થઈ જાય એટલે આપણે જોઈ લઈશું કે આપણી શીંગો થઈ ગઈ છે કે નહીં. તો બીજી બાજુ મેં અહીંયા 1 ટેબલસ્પૂન જેટલા મગજત્રીના બીને પાણીમાં પલાળી લીધા હતા, જેની આપણે પેસ્ટ રેડી કરી લેવાની છે. હવે આપણે જે ભીંડાની શીંગો છે એકદમ સરસ સ્ટીમ થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કાંટા ચમચીની મદદથી જોઈ લઈશું કે ભીંડો સરસ ચડી ગયો છે કે નહીં. એ આસાનીથી ભીંડાની શીંગની અંદર પ્રેસ થાય છે એટલે સરસ રીતે ભીંડો બફાઈ ગયો છે. તો હવે વઘાર માટે મેં અહીંયા 2 મોટા ટમેટાની આવી ગ્રેવી તૈયાર કરી લીધી છે. પછી મેં અહીંયા લીધું છે 5 લસણની કળી અને 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર. એની એવી સરસ પેસ્ટ રેડી કરી લીધી છે જે પણ આપણે વઘારમાં એડ કરવાની છે. તો હવે શાક વઘારવા માટે મેં એક પેનમાં 7 મોટી ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકી દીધું. અહીંયા આપણે ગ્રેવી માટે તેલ વધારે કર્યું છે અને વધારે તેલ હોય તો શાક સરસ બને. તો અહીંયા તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જેટલું રાઈ અને અડધી ટીસ્પૂન જેટલું જીરું એડ કરી દઈશું. એ સરસ કકડી જાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીને તરત જ આપણે આપણી ગ્રેવી એડ કરી દઈશું. ગ્રેવીને તેલ સાથે સરસ પહેલાં મિક્સ કરી લેવાની એટલે સરસ સતળાઈ જાય. ત્યારબાદ એની અંદર એડ કરીશું થોડાક મસાલા. તો અડધી ટીસ્પૂન જેટલું હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલું ધાણાજીરું પાવડર અને જે લસણ અને લાલ મરચાંની પેસ્ટ રેડી કરી હતી એ અને આ બધી જ વસ્તુને ગ્રેવી સાથે સરસ મિક્સ કરી લેવાની છે. તો અહીંયા આપણે બધા જ મસાલા ગ્રેવીના જ પ્રમાણમાં એડ કરીશું કેમ કે આપણે ભીંડો ભરતી વખતે એના પ્રમાણના મસાલા એમાં એડ કરી દીધા છે. તો હવે આપણે એની અંદર એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું, જે ગ્રેવીના પ્રમાણમાં જ એડ કરવાનું છે અને હવે એને સરસ મિક્સ કરી લઈશું. મીઠું મિક્સ કરી લીધા બાદ આપણે ગ્રેવીની અંદર એડ કરીશું મલાઈવાળું મોળું દહીં, જેનાથી ખૂબ જ ક્રીમી એવી આપણી ગ્રેવી બનશે અને શાકનો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને દહીંને અને ગ્રેવીને સરસ મિક્સ કરી લઈશું. આપણી ગ્રેવી બહુ જ ક્રીમી લાગશે અને સાથે થોડી પતલી પણ થઈ ગઈ છે. તો તેના માટે મેં જે મગજત્રીના બીને પલાળ્યા હતા તો એની મેં પેસ્ટ રેડી કરી લીધી, જેથી કરીને આપણી જે ગ્રેવી છે થોડી ઘટ થઈ જશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. આ બધી જ વસ્તુ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે આપણા જે ભીંડાની શીંગો છે એની ઉપર સરસ ગોઠવી દઈશું. આવી રીતે ગોઠવવાથી આપણી ભીંડાની શીંગો આખી જ રહે છે અને ખાવાની મજા આવે છે. તો આપણી ભીંડાની શીંગો ગોઠવાઈ ગઈ છે અને ભરતી વખતે જે થોડો મસાલો બચ્યો હતો એને પણ આવી રીતે હું એની ઉપર ભભરાવી દઈશ. તો હવે લો ફ્લેમ પર આપણે શાકને 5 મિનિટ સુધી થવા દઈશું. 5 મિનિટ જેવું થઈ જાય એટલે તમે જોઈ શકો છો આપણી ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે અને એકદમ સરસ આપણું શાક રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે અને આપણું શાક એકદમ રેડી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે એને સર્વ કરી લઈશું. આવી રીતે તમે વગર ચમચાથી જ હલાવશો તો જ આપણી શીંગો સરસ રહેશે. તો હવે તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી અને એકદમ ચટાકેદાર લાગે છે ને શાક આપણું, જે તમે રોટલી ભાખરી સાથે સર્વ કરી શકો છો. તો એકદમ ચટપટું એવું ને મોઢામાં પાણી આવી જાય એવું આપણું ભીંડાનું શાક બન્યું છે. એકદમ સરળ રીતે બનાવ્યું છે. તો જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બાજુમાં આપેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી આવી જ અવનવી રેસિપીઝની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. થેન્ક યુ ફોર વોચિંગ.